આપણે વિષય સામાન્ય જ્ઞાનમાં એક સરસ મજાનો પ્રયોગ શીખીશું. આ પ્રયોગનું નામ છે સજીવ અને નિર્જીવ. સજીવ અને નિર્જીવ. જુઓ બાળ મિત્રો, ઝાડ એક સજીવ છે. ઝાડ શું છે? એક સજીવ છે. જુઓ, આપણે આ પાણી છે તે ઝાડને પાઈએ તો પાણી ઝાડ પાણી પી જશે. તેવી રીતે જુઓ, આપણે પણ ખોરાક લઈએ છીએ, પછી હલનચલન કરીએ છીએ, તેવી જ રીતે ઝાડ પણ એક સજીવ છે. જુઓ, ટીચર બતાવશે તમને. જુઓ, ઝાડ પાણી પીવે છે એટલે ઝાડ એક સજીવ છે. ઝાડ શું છે? એક સજીવ છે. જોયું બાળમિત્રો, ઝાડ પાણી પીવે છે, ઝાડ એક સજીવ છે. જુઓ, હવે હું તમને નિર્જીવ વસ્તુઓ સમજાવીશ. જુઓ, આ છે ચોક. શું છે ચોક? ચોક નિર્જીવ છે. શું છે? ચોક નિર્જીવ છે. તે જાતે હલનચલન કરી શકતું નથી, તે ખાઈ શકતું નથી. તેને આપણે ઉપાડીએ તો જ તે હલનચલન કરે છે. એ ચોક નિર્જીવ છે, બરાબર? જુઓ બાળમિત્રો, તેવી જ રીતે આ છે ખુરશી. આ પણ એક નિર્જીવ પદાર્થ છે, બરાબર છે? જુઓ, તે પોતાની જાતે હલનચલન કરી શકતું નથી. જુઓ, હું ખસેડું છું ત્યારે શકે તે ખસે છે, એટલે ખુરશી એ નિર્જીવ છે. શું છે? ખુરશી એ નિર્જીવ પદાર્થ છે. બાળમિત્રો, આ છે કબૂતર. કબૂતર હલનચલન કરી શકે છે, તે દાણા ખાઈ શકે છે, તે સજીવ છે. જુઓ બાળમિત્રો, તે સજીવ છે, તે હલનચલન કરી શકે છે, તે ઉડી શકે છે. આપણે આ સ્વીચ પાડીશું એટલે પંખો શરૂ થઈ ગયો છે. એટલે પંખો એક નિર્જીવ પદાર્થ છે, તેને સ્વીચ પાડવામાં આવે તો જ તે શરૂ થાય છે. તેની જાતે તે હલનચલન કરી શકતું નથી, તે જાતે હરી ફરી શકતું નથી. એટલે જુઓ બાળમિત્રો, આ પંખો એક નિર્જીવ પદાર્થ છે. શું છે? પંખો એક નિર્જીવ પદાર્થ છે. જુઓ બાળમિત્રો, બારણું, ટેબલ આ નિર્જીવ પદાર્થ છે, તે જાતે હલનચલન કરી શકતું નથી, તે જ્યાં હોય ત્યાં જ રહે છે. એટલા માટે બારણું અને ટેબલ તે નિર્જીવ પદાર્થ છે. જોયું, આજે આપણે સજીવ અને નિર્જીવ પદાર્થની ઓળખ કરી. જુઓ બાળમિત્રો, ગાય, બકરી, કૂતરો આ પાલતુ પ્રાણીઓ છે. આને ચાર પગ હોય છે, બે આંખ હોય છે અને બે શિંગડા હોય છે અને એક પૂંછડી હોય છે. તો જુઓ બાળમિત્રો, આ પ્રાણીઓ સજીવ છે. શું છે? સજીવ છે. પ્રાણીઓ હલનચલન કરી શકે છે, શ્વાસ લઈ શકે છે, ખાઈ શકે છે. ત્યારબાદ પ્રાણીઓ પાણી પી શકે છે, એટલે પ્રાણીઓ સજીવ છે. શું છે? સજીવ છે. એક જગ્યાએથી બીજી જગ્યા તરફ જઈ શકે છે. તો જુઓ બાળમિત્રો, આજે આપણે સજીવ અને નિર્જીવ વિશેનો અભ્યાસ કર્યો. જોયું ને બાળમિત્રો, બધાને મજા આવી ને?
તો આપણે આવા જ નવા વિષય સાથે અને નવા વિડિયો સાથે ફરી મળીશું. બાય બાય.